नमो रिहंताणम नमो सिद्धाणम नमो आर्याणम नमो वज्जायणम नमो लोये त्रिकालवर्ती सवसाहुण मंगलम भगवान वीरो मंगलम गौतमो गणी मंगलम कुंद कुंदारियो जैन धर्मोस्तु मंगलम सर्व मंगल्य मांगल्यम सर्व कल्याण कारकम प्रधानम सर्व धर्माणम जैनम जयतु शासनम ओंकार बिंदु संयुक्तम नित्यम ध्यायन्ति योगिनम कामदम मोक्षदम चैव ओंकाराय नमो नमः नमः समय साराय स्वानुभूत्या चकास्ते स्वभावाय भावाय सर्व भावांतरचिते अज्ञानतिमिरांधानाम ज्ञाना जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः आत्मा ज्ञानम स्वयं ज्ञानम ज्ञानाद अन्यत् करोति किम प्रभावस्य कर्तात्मा मोहोयम व्यवहारिणम मंगलमय मंगल करण वीतराग विज्ञान नमुता ही जाते भय हरिहंतादि महान ओम नमः सिद्धेभ्य नमः सिद्धेभ्य नमः सिद्धेभ्य। परम कृपाळु જે ગુરુદેવ શ્રીના મળવાથી આ વિશ્વની અંદરમાં સર્વોત્કૃષ્ટ એવું જૈન શાસન અને જૈન શાસનમાં બતાવેલ આત્મા અને શુદ્ધાત્માનું સ્વરૂપ અત્યંત સરળતાથી એટલે સમજાય છે કે બસ હવે મોક્ષ નિશ્ચિત છે, નજદીક છે. આ યુગમાં પૂજ્ય ગુરુદેવ શ્રીની વાણી મળે છે. આ વાણી સાંભળતા પોતાના આત્માનો મહિમા આવ્યા વિના રહેતો નથી અને એ આત્માનો મહિમા આત્મામાંથી શુદ્ધાત્મ તત્વ જે છે બસ તે જ હું છું એવી દ્રષ્ટિ જ્યાં થાય છે મોક્ષનો માર્ગ ખુલી જાય છે. પૂજ્ય ગુરુદેવ શ્રીના પરમ અનુયાયી પૂજ્ય સોગાનીજી દ્વારા દ્રષ્ટિ પ્રકાશના માધ્યમથી શુદ્ધાત્માની પ્રાપ્તિ સરળ થઈ છે, સહજપણે બતાવવામાં આવી છે. તેઓ શ્રી કહે છે કે 90 નંબરના બોલમાં અહીં અંતર્મુખ બેસતા જ બસ અહીં પોતાના અસંખ્ય પ્રદેશમાં દ્રષ્ટિ લગ અહીંથી સીધા સિદ્ધલોકમાં જશે. અહીં અંતર્મુખ બેસતા જ પોતાનો જે ત્રિકાર સ્વભાવ જે છે જે સ્વભાવને કાળની અપેક્ષા નથી, કાળથી પણ જે નિરપેક્ષ છે, સદાય ધ્રુવ સ્વભાવ છે, સદાય પરિપૂર્ણ સ્વભાવ છે. બસ એ પોતાના અસંખ્ય પ્રદેશમાં દ્રષ્ટિ લગાવતા પોતાના ત્રિકાળ શુદ્ધ સ્વભાવમાં દ્રષ્ટિ લગાવતા હું પરિપૂર્ણ નાયક તત્વ છું એવું સમજતા સ્વભાવની અંદરમાં બેસી જતા અહીંથી સીધા સિદ્ધલોકમાં જતા પોતાનો સ્વભાવ છે એ સિદ્ધ સ્વભાવ છે, પરિપૂર્ણ સ્વભાવ છે. એને એક વખત હું પરિપૂર્ણ નાયક તત્વ છું એવું જયારે સમજાય છે કારણ કે વાત સમજણની છે. અનંત વખત હું પરમાત્મા છું એવું એ બોલ્યો છે પણ એવું એને સ્વભાવની અંદરમાં માન્યું નથી. જે સમયે એ સ્વભાવ પોતાની પરિપૂર્ણતા સમજે છે, પરિપૂર્ણ માને છે ત્યારે એમની દ્રષ્ટિ પર્યાય ઉપર જતી નથી. દ્રષ્ટિ જયારે પર્યાય ઉપર જતી નથી ત્યારે દ્રષ્ટિ સ્વભાવ ઉપર જામતા પરિપૂર્ણ સ્વભાવમાં અહમ થતા બસ હું આ મુક્ત રહ્યો, હું મુક્ત છું. મુક્ત થવું છે એ વાત પણ નથી. પોતાનો સ્વભાવ ત્રિકાર મુક્ત છે કારણ કે બંધનની કથા જ્યાં હોય છે ત્યાં મુક્તની કથા હોય છે પણ જે સ્વભાવથી મુક્ત છે, સ્વભાવથી પરિપૂર્ણ છે, સ્વભાવથી સંપૂર્ણ છે એની ઉપર જ્યાં દ્રષ્ટિ જાય છે ત્યાં એને પોતાનો સ્વભાવ સમજાતા પરિપૂર્ણતા સમજાતા એની અંદરમાં અહમ થતા એનું લક્ષ થતા સીધો સિદ્ધલોકમાં વિરાજમાન થઈ જાય. પોતાના સ્વભાવની અનુભૂતિ અત્યંત સહજ છે, સરળ
અને એ અનુભૂતિ ત્યારે થાય છે જ્યારે પોતાની પરિપૂર્ણતા એને જાય છે. કારણ કે અનુભવ કરવાની વસ્તુ નથી, અનુભવ થતી વ્યવસ્થા છે. જે થાય છે એને કરવાનો અભિપ્રાય જ્યાં સુધી હોય સુધી એ થતી નથી. મારે અનુભવ કરવો છે એ અભિપ્રાયનો અનુભવ નથી થતો, પણ હું અનુભવની મૂર્તિ અભિપ્રાયની અંદરમાં અનુભવ થયા વિના રહેતો. વાત પોતાના ત્રિખાળ સ્વભાવની સામે જોવાની છે. વાત પોતાના જ નાયક સ્વભાવની અંદરમાં અહમ કરવાની છે. વાત પોતાના અંતર્મુખ સ્વભાવની અંદરમાં બેસવાની છે. વાત પોતે ત્રિકાળી નાયક તત્વ છે એના વિશ્વાસ છે. કારણ કે જેને વર્તમાનમાં જ હું કૃત્ય છું એવી પોતાની વસ્તુમાં દ્રષ્ટિ થઈ, ત્યાં કરવું એવી કર્તૃત્વ બુદ્ધિ છૂટી ગઈ. બસ એ જ મુક્તિ છે. વર્તમાનમાં જ હું કૃત્ય છું, વર્તમાનમાં જ હું કૃત્ય પૂર્ણ છું. લબાલબ તથાતથ અનંત ગુણ પૂર્ણ નાયક તત્વ છું. બસ એવી પોતાની વસ્તુ આવી છે. કેવી છે? કૃત્ય છે, પરિપૂર્ણ છે, ભગવાન છે, શુદ્ધ છે. તો પોતાના સ્વભાવની ઉપરમાં જે વસ્તુ ઉપરમાં જે દ્રષ્ટિ થાય છે ત્યાં કરું અનુભવ કરું, સંપૂર્ણતા પ્રાપ્ત કરું, મોક્ષ કરું, એવી જે કર્તૃત્વ બુદ્ધિ અનાદિકાળથી થઈ છે. આથી જીવ પોતાના પ્રત્યે સ્વભાવને જોવે છે ત્યાં કરવાનો અભિપ્રાય નથી જાય. અને કરવું એ તો ખરેખર નિગોજનો સંસ્કાર છે. મારે મુક્તિ કરવી છે, મારે અનુભવ કરવો છે, એ કર્તાપણાનો અભિપ્રાય જે છે એ અકર્તા સ્વભાવનો વિરોધ છે. ત્યારે કર્તાપણાનો ભાવ ઉત્પન્ન. અકર્તા સ્વભાવ ત્રિકાળ એકરૂપ છે, શુદ્ધ છે, પરિપૂર્ણ છે, સિદ્ધ સમાન છે, સિદ્ધ છે. એવી પોતાના સ્વભાવ જાય છે ત્યાં કર્તૃત્વ બુદ્ધિ રહેતી નથી. જે કર્તૃત્વ બુદ્ધિ એ જ મુક્તિ છે. મુક્તિ સિદ્ધ લોકમાં, મુક્તિ પંચંગતિની અંદરમાંથી મુક્ત સ્વભાવ છે. એ મુક્ત સ્વભાવની સમૂહ જોવે છે બસ તે જ મુક્તિ છે. મુક્તિ સ્વભાવની બહાર નથી. મુક્ત સ્વભાવ છે તે હું છું એવી દ્રષ્ટિ તે મુક્તિ છે. ખરેખર અને અનાદિકાળથી વિતરાગી દેવશાસ્ત્ર ગુરુના સાનિધ્યમાં આવીને શંકર પરમાત્માની વાણી સાંભળીને, ઓમ ધ્વનિ સાંભળીને, જ્ઞાનીઓના સાનિધ્યને પ્રાપ્ત કરીને અને એક વાતને ચીકો છે, ભૂલો છે, એ છે કે હું અકર્તા છું. એ વાતને વિચારીને, સમજીને, ધારણામાં લઈને શ્રદ્ધાની અંદરમાં લીધી. કારણ કે જ્યાં શ્રદ્ધાની અંદરમાં હું પરમાત્મા છું લે છે તો દ્રવ્ય પર્યાયના બે વિભાગ થઈ જાય. દ્રવ્ય છે તે સ્વ છે ને છે તે પર છે. જેને દ્રવ્યની અંદરમાં મીઠાશ આવે છે તે પર્યાયની સામું જોતો અને પર્યાયની સામું ન જોઈને દ્રવ્ય તે હું એવો વિશ્વાસ કરે છે એ પર્યાયની અંદરમાં દ્રવ્ય છોડીને બીજું કઈ હોતું. જે પર્યાયની અંદરમાં બેસીને દ્રવ્યની સામું જોવાની કોશિશ કરે છે અને દ્રવ્ય દેખાતું. વાત એ છે કે ક્યાં બેસો છે. દ્રવ્યમાં બેસીને વાત કરે છે કે પર્યાયમાં બેસી? અનાદિકાળથી એના પર્યાયમાં બેસીને વાત અને પર્યાયની અંદરમાં બેસીને વાત કરવાથી દ્રવ્ય દેખાતું. આ અનાદિકાળના પ્રયત્ન એના નિષ્ફળ ગયા છે. એનું કારણ એ છે કે એનું હું પણ મારા પણ પર્યાયની અંદરમાં રહી છે. એ દ્રવ્યને દેખવાની કોશિશ કરે છે. દ્રવ્યને દેખવાની કોશિશ કરે છે એનો મતલબ એ છે કે દ્રવ્ય તે હું નથી. મારે દ્રવ્યનો અનુભવ કરવો છે, મારે દ્રવ્યને જોવું છે, દ્રવ્યનું લક્ષણ. હું દ્રવ્ય છું. જયારે ચુકાય છે, ભૂલાય છે, ત્યારે દ્રવ્યને જોવાની વાત આવે છે. જણાય છે ને, એ જણાય છે એ સહજ જણાય છે. જોવાની વાત નથી. હું પરિપૂર્ણ છું, એ પરિપૂર્ણ સ્વભાવથી પરિપૂર્ણ છું. પરિપૂર્ણ છું, પરિપૂર્ણ થવું નથી. જે પરિપૂર્ણ છે એ પરિપૂર્ણતાનો વિશ્વાસ જે છે
અને પરિપૂર્ણ થવું છે એવો અભિપ્રાય જે છે એ વિદ્યા એને હંમેશા પરિપૂર્ણ થવાનો પ્રયત્ન કર્યો છે. પણ ભાઈ તું સ્વભાવથી અનાદિ અનંત પરિપૂર્ણ છો ને, અનાદિ અનંત ભગવાન છો ને, અનાદિ અનંત શુદ્ધ છો ને, અનાદિ અનંત પરિપૂર્ણ છો ને, અનાદિ અનંત સત્ય નાયક તત્વ છો, અનાદિ અનંત સકલ નિરાવરણ છો ને, એવી જે વસ્તુ છે હું છું એનું જોર નથી આવતું, એનું વજન નથી આવતું, એની ઉપર દ્રષ્ટિ નથી આવતી. જ્યાં દ્રષ્ટિ નહીં જામવાને કારણે એ પર્યાયની અંદરમાં એની તપાસ ચાલતી રહે છે, પર્યાયની સફાઈતા કરે છે, પર્યાયની અંદરમાં દોષો શોધશે તેને, રાગો શોધશે તેને, એની તીવ્રતા ઓછી થઈ ગઈ, એનાથી સ્વભાવને કોઈ અંતર જ નથી પડતું. સ્વભાવ પરિપૂર્ણ છે અને એ હું છું એવી દ્રષ્ટિ જે છે એ સમય દ્રષ્ટિ. પોતાના સ્વભાવની અંદરમાં પરિપૂર્ણતાને જોવું, પરિપૂર્ણતા એ સૌથી પરિપૂર્ણ છે. જે સ્વભાવથી પરિપૂર્ણ છે એ ક્યારે થશે? અરે ભાઈ પરિપૂર્ણ છું એવું તું માને છે તો પરિપૂર્ણ થવાની વાત જ નથી. તું આજ દિવસથી પરિપૂર્ણ થવાનો પ્રયત્ન કરે છે માટે તને પરિપૂર્ણ હું છું એવો વિશ્વાસ નથી ત્યારે પરિપૂર્ણ પ્રયત્ન. અને એ કરતા બુદ્ધિ છે એટલે એ બુદ્ધિ છૂટી જવી જોઈએ. અને ક્યારે છૂટે છે? જયારે હું ભગવાન છું એવું જોયે છે ત્યારે છૂટી. એટલે કે છે વર્તમાનમાં જ હું કૃત્ય છું એવી પોતાની વસ્તુમાં દ્રષ્ટિ કરી ત્યાં કરવું એવી કરતું તો બુદ્ધિ છૂટી ગઈ. કરવું અને મરવું લાવવું છે. ખરેખર કરવાની અંદરમાં અનંતી કરતા બુદ્ધિ છે. અનુભવ કરવો છે એમાં અનંતી કરતા બુદ્ધિ છે. મોક્ષ માર્ગ પ્રગટ કરવો છે એમાં અનંતી કરતા બુદ્ધિ છે. મોક્ષ પ્રાપ્ત કરવો છે એમાં અનંતી કરતા બુદ્ધિ. પણ કરવાની વાત ક્યાં છે? હું કૃત્ય છું તો પછી કરવાની વાત રહેતી જ નથી. એટલે એક વખત ભાઈ હું અકર્તા સ્વભાવી ભગવાન આત્મા છું એવું જોઈ પોતાના સ્વભાવની અંદરમાં ત્યાં બેસીને તું વસ્તુને જો તો એ બસ કરું એવું કરતું તો બુદ્ધિ છૂટી ગઈ. એની મુક્તિ છે. પોતાના સુખધામમાં સદાય જામી રહો. બસ આ એક જ વાત 12 અંગનો સાર છે. આ જ એક વાત પોતાના સુખધામમાં સદાય જામી રહો. સુખધામમાં સદાય જામી રહો. ઓહો, હું તો મારા સ્વભાવમાંથી બહાર આવતો જ નથી. જે સ્વભાવમાંથી બહાર આવે છે એ સ્વભાવમાં જવાનો પ્રયત્ન કરે છે. પણ હું તો સ્વભાવમય છું ને, હું તો પરિપૂર્ણ છું ને. જે સ્વભાવમાંથી બહાર આવ્યો હોય એ અંદર ક્યાં? હું બહાર આવ્યો જ નથી. જે ત્રિકાળી ભગવાન આત્મા પર્યાયની અંદરમાં નથી આવતો એ બહાર ક્યાં? એ પર્યાયની અંદરમાં આવ્યો નથી અને અંદર જવાનો પ્રશ્ન નથી. પોતાના સ્વભાવની અંદરમાં બસ ત્રિકાળ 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 એવું ત્રિકાળ જે સ્વભાવથી ત્રિકાળ છે, સ્વભાવથી ધ્રુવ છે. અને કાળની અપેક્ષા એ નિરપેક્ષ તત્વને નથી. એવું જે નિરપેક્ષ તત્વ જે છે, એવું પરિપૂર્ણ તત્વ જે છે, એવું જે જ્ઞાયક તત્વ જે છે, એવું જે ધ્રુવ તત્વ જે છે, એવું જે ભગવાન તત્વ જે છે એ હું છું. એની ઉપર એની દ્રષ્ટિ જાણવી જોઈએ. આ એક વસ્તુ, એક માર્ગ છે. આ છોડીને બીજો કોઈ માર્ગ નથી. એને અનાદિકાળની અંદરમાં પોતાના સ્વભાવની ગરિમા, સ્વભાવની મહિમા, સ્વભાવની અદભુતતા, સ્વભાવની અલૌકિકતા સાંભળી છે, સમજી છે, પણ શ્રદ્ધાની અંદરમાં નથી. હું છું, હું છું, હું છું, હું છું. એ હું છું નો વિકલ્પ પણ જયારે એને પોસાતો નથી ત્યારે સ્વભાવની અંદરમાં જાણી જાય છે અને સ્વભાવની અંદરમાં અનંત આનંદો વહેવા માંડે છે. આ અનુભૂતિની વહેતી વસ્તુ છે. એ પ્રગટ થતી વ્યવસ્થા છે. એ પ્રગટ થઈને વહેતી વ્યવસ્થા. એ પ્રગટ કરવામાં આવતી વ્યવસ્થા નથી. જે પ્રગટ કરવા જાય પ્રગટ હું છું એ પરિણામની અંદરમાં અનુભૂતિ વહેવા માંડે. અનુભૂતિના ઢગલા થઈ જાય. જે સ્વભાવની સામું જોવે છે એ જ્ઞાની થઈ જાય છે અને અનુભૂતિના ઢગલા થઈ જાય. અનુભૂતિ કરવી છે અને રાગ છોડીને બીજું કઈ ઉત્પન્ન થાય. એક વખત સ્વભાવની દ્રષ્ટિ, કારણ કે દ્રષ્ટિ ખુલ્યા વિના શાસ્ત્રનો અર્થ પણ યોગ્ય રીતે ત્યાં સુધી દ્રષ્ટિ નહીં ખુલે ત્યાં સુધી શાસ્ત્રનો અર્થ પણ આચાર્ય ભગવાન કહી
છે, કઈ અપેક્ષા, કઈ વસ્તુ બતાવવા માટે આ વાત કરી છે, એનો હેતુ શું છે, એનું પ્રયોજન શું છે, એનો શબ્દાર્થ શું છે, એનો ન્યાસ ભાવાર્થ શું છે, એ ખરેખર જેની એક વખત સ્વભાવ પ્રત્યેની દ્રષ્ટિ ખુલી જાય છે, એ શાસ્ત્રની અંદરમાં કઈ જગ્યાએ શું કેવું છે એ ઠીક યથાર્થ સમજી લે. અને જ્યાં સુધી દ્રષ્ટિ નથી ખુલતી ત્યાં સુધી એને શાસ્ત્રનો અર્થ પણ જેમનો તેમ સમજાતો નથી. કારણ કે ખતવણી એવા પ્રકારની હોવી જોઈએ કે જેની અંદરમાં આત્મા હંમેશા મુક્ત રહે. આત્મા કોઈ પણ પરિસ્થિતિની અંદરમાં ગૌણ ન થયો. એને આત્મા ગૌણ થાય છે, એને આત્મા રહેતો જ દ્રષ્ટિ ખુલ્યા વિના શાસ્ત્રનો અર્થ પણ યોગ્ય રીતે ખપી શકે નહીં. ખતવણીમાં આત્માની મુખ્યતા ક્યારે પણ ગુણ થવી જોઈએ નહીં. અહીંની મુખ્યતા કાયમ રાખીને કથનોની ખતવણી થવી જોઈએ. શુદ્ધાત્માને મુખ્ય રાખીને, ભગવાન આત્માને મુખ્ય રાખીને શુદ્ધાત્માની ખતવણી એને થાય. યોગ્ય ખતવણી થઈ જાય છે. એ ખરેખર પોતાના આત્મા મુખ્ય રાખે છે, આત્માને સર્વસ્વ સ્થાને રાખે છે, અને બાકી બધી ખતવણી પણ બરાબર થાય છે. વ્યવહાર એની સગળો અસત્યાર્થ છે, અભૂતાર્થ છે, તો એ બધી જગ્યાએ ચારે પ્રકારનો વ્યવહાર છે, અભૂતાર્થ. એ વ્યવહાર ક્યારે પણ ભૂતાર્થ થતો નથી. પણ એનો અર્થ એમ નથી કે વ્યવહાર નથી. વ્યવહારની જગ્યા છે, પણ મારા સ્વભાવની દ્રષ્ટિથી જોઉં છું, મારા વસ્તુની અપેક્ષા જોઉં છું, ત્રિકાળ સ્વભાવની અપેક્ષા. વ્યવહાર જે છે અસત્યાર્થ છે, અભૂતાર્થ. સંયોગનું જ્ઞાન કરાવવા, નિમિત્તનું જ્ઞાન કરાવવા, જ્ઞેયને બતાવવા, પરિસ્થિતિના ઉદય ભાવને બતાવવા, એ જે વાત જ્યાંથી કહેવામાં આવી છે ત્યાંથી વાત છે. પણ મારા સ્વભાવની અંદરમાં ત્રિકાળ. હું સ્વભાવથી સંપૂર્ણ શુદ્ધ છું, સ્વભાવથી પરિપૂર્ણ છું. એ વાત કાયમ રાખીને બાકી જે પણ વાતો હોય એ જાણવાનો વિષય છે તો છે, એ જ્ઞાનનો વિષય છે તો છે. સંસાર અવસ્થા છે, રાગ અવસ્થા છે, છે, એ જ્યાંથી એ વાત છે, જે અપેક્ષા એ વાત છે, એ અપેક્ષા એ વાત છે. સ્વભાવની અપેક્ષાથી જોઉં છું, મારા ત્રિકાળની અપેક્ષાથી જોઉં છું, તો માત્ર આ વસ્તુ છે. પર્યાય માત્ર મારામાં નથી. પર્યાય મારામાં નથી તો છેદો મારામાં ક્યાંથી હોય? જયારે પર્યાય મારામાં નથી, પર્યાય પરદ્રવ્ય છે, પર્યાય પ્રભાવ છે, પર્યાય હૈ છે. એ પર્યાયની અંદરમાં ઉત્પન્ન થતો શાસ્ત્રો જે છે એ પણ મારાથી એ પણ હૈ છે. સ્વભાવની જેને મહિમા આવે છે, સ્વભાવની જેને ગરિમા આવે છે, સ્વભાવની જેને ઉત્કૃષ્ટતા ભાગે છે, અને સ્વભાવ છોડીને બીજું કઈ સુહાતું નથી. સ્વભાવ છોડીને બીજું કઈ ગમતું નથી, નથી, ભાવતું નથી. અને જેને સ્વભાવની ગરિમા આવે છે એને સ્વભાવ દેખાતા પર્યાય દેખાતા. પર્યાય દેખાતી નથી એટલે પર્યાય છે નહીં એમ નથી. અને સ્વભાવને જોતા પર્યાય નથી. એ પર્યાય જાહેર કરે છે કે હું પરમાત્મા છું, હું પરમાત્મા છું એમ જાહેર કરનારી પરમાત્મા છે, પર્યાય નથી. એ અનુભૂતિ, એ મોક્ષ માર્ગ છે, એ મુક્તિ છે. મુક્તિ સરળ છે, સહજ છે, સ્વાભાવિક. જો એક અંતર્મુરત કેવળ જ્ઞાન થઈ શકતું હોય તો એનું જ એવું છે. 6 મહિના ને 8 સમયમાં 608 જેવું નિયમથી મોક્ષ થાય. મોક્ષ નો માર્ગ સરળ છે, સહજ છે ભાઈ. વસ્તુને વસ્તુના સ્વભાવથી જો, વસ્તુને વસ્તુની સહજતા, એની આકર્તા સ્વભાવ, એનો આવેદક સ્વભાવ, એનો અભૂતતા સ્વભાવ, એનો પરિપૂર્ણ સ્વભાવ, એટલી વસ્તુ છે. અને એ હું છું એવો વિશ્વાસ આવતા શરીરની અંદર આનંદ લેવા માટે અનુભૂતિ ભાઈ સહજ છે. તું અનુભૂતિ માટેનો પ્રયત્ન કરે છે, કરવાનો અભિપ્રાય છે, એ કરતા બુદ્ધિનો અભિપ્રાય છે. સોગાનીજી સાહેબ એમ કે છે કે મારે કંઈ પણ કરવું છે એવો અભિપ્રાય એ નિગોદના સંસ્કાર થાય. અને આ જગ્યાએ કરવું એ નિગોદના સંસ્કાર. અને હું અકર્તા સ્વભાવી ભગવાન આત્મા છું એ મોક્ષ. એક વખત સ્વભાવને જગતની પરવા કર્યા વગર, પર્યાયની પરવા કર્યા વગર, કારણ કે જે નથી તે સદાય હું નથી, જે હું છું તે સદાય હું છું. હું ભગવાન છું તો હું સદાય ભગવાન છું. રાગ મારામાં નથી થતો. રાગ મારો સ્વભાવ નથી, મારી વ્યવસ્થા નથી, વસ્તુ નથી. મારામાં જ્ઞાન થાય છે,
જ્ઞાનમાં જ્ઞાયક આત્મા જણાય છે. આના વ્યવસ્થા છે. જ્ઞાનમાં જ્ઞાયક જણાય છે એવું પણ નહીં. જ્ઞાનમાં જ્ઞાયક જણાય છે એવું પણ નહીં. સ્વભાવ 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 છોડીને બીજું કઈ ગમે નહીં, બીજું કઈ વિકસે, બીજું કઈ પોસાય. એ ગુરુદેવનું સંતાન છે. ગુરુદેવે આપણને 45 વર્ષ સુધી આ એક ભગવાન આત્મા છોડીને બીજું કઈ નથી બતાવી શકાય. એ દરેક વાત કોઈ પણ જગ્યાથી ઉપાડવામાં આવી હોય, એજન્ડાઓ પર જે વિષયો એનું સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું હોય, એથી વાતને જ્ઞાયક તત્વની અંદર બોલાવીને મૂકવામાં આવે છે. અને પછી જ્ઞાયક તત્વ હું છું, જ્ઞાયક તત્વ છું, જ્ઞાયક તત્વ હું છું. એની મસ્તીમાં આનંદની જ વાત આવે છે. જે આનંદમાં મસ્ત છે તેની મસ્તીમાં આનંદની જ વાત આવે. શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન સ્વયં જ્યોતિ સુખધામ. બીજું કહીએ કે ઘર વિચાર છે. શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન છે. ભગવાન આત્મા છે એ શુદ્ધ છે, ભગવાન આત્મા છે એ બુદ્ધ છે, ભગવાન આત્મા છે એ ચૈતન્ય ઘન છે. એ સ્વયં જ્યોતિનું સુખધામ છે. કેવી સુંદર વાત સમજીએ કરી છે. એક લીટીમાં બધી વાત આવી. બસ ભાઈ તું આટલો જ વિચાર. હું શુદ્ધ છું, સ્વભાવ શુદ્ધ છું, મારે શુદ્ધ થવું નથી. એ શુદ્ધ થવાનો પ્રયત્ન કરે છે. અરે ભાઈ તું શુદ્ધ છું અને શુદ્ધ થવું છે. શુદ્ધ થવું છે એનો મતલબ તો શુદ્ધ છે ને ભગવાન છું અને ભગવાન થવું છે, બંનેની વચ્ચે જમીન આસમાન છે. છું તો એ પરિપૂર્ણતા છે અને ભગવાન થવું છે તો એ અજ્ઞાનીને રાગીને સંસારીને ભગવાન. એકની અંદરમાં પર્યાયમાંથી વાત છે, એકની અંદરમાં દ્રવ્યથી વાત છે. ભગવાન છું એ દ્રવ્યથી વાત છે અને ભગવાન થવું છે એ પર્યાયથી વાત છે. તું પર્યાય છું કે દ્રવ્ય છું પેલા નક્કી તો કરી લે. અને હું દ્રવ્ય છું એવું જે નક્કી કરે છે, હું ભગવાન નક્કી કરે છે, એની પર્યાયની અંદરમાં ભગવાન પણ પ્રાપ્ત થયા વિના રહેતું નથી. આ કુદરતનો નિયમ છે, સાથે બંધાયેલી છે. હું ભગવાન છું એવા વિશ્વાસની અંદરમાં પર્યાય ભગવાન ન થાય તો 14 શૂન્ય થવું પડે. આવી વાત છે ભાઈ. જ્ઞાનીઓના એક એક વચનોની અંદરમાં ભગવાન આત્મા એટલો ચોખ્ખો થયો છે, એટલો સ્પષ્ટ થયો છે. તું શા માટે વસ્તુને પડશે નથી? શા માટે પર્યાયથી દરેક વસ્તુનું નિરાકરણ કરે છે, પર્યાયથી દરેક વસ્તુનું મહત્વ કરે છે? વિકાસની પરિપૂર્ણતાને એક વખત જોતો ખરો તો, એક વખત શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન છે વાત પર આવતો ખરો તો, અને એ વાત ઉપર આવવાના પછી તને આત્મા ન મળે તો તું વાત કરજે. પણ હું તો સંસારી છું, રાગી છું, હું તો અલ્પમાં છું, પછી મારે આત્મા જોઈએ છે. એ ભાવના જે છે એ ભાવના પર્યાયથી ઉઠેલી અને એ હોય છે નર્સરીની અંદરમાં, કેજીની અંદરમાં, ક્લાસ 1 ની અંદરમાં. જે શુદ્ધાત્મ તત્વની ચર્ચા કરનારા સમય સરાજી પરમાણુઓ જે છે એની ચર્ચા ગુરુદેવે શા માટે 1919 વખત જાહેરની અંદરમાં. એક વખત તો આપણે વિચાર કરીએ શા માટે સમયસરની ચર્ચા ગુરુદેવ દિવસ સેંકડો વર્ષ એનું ચિંતન મનન છેલ્લેથી છેલ્લે સુધી પૂરું થાય તો પછી પહેલેથી છેલ્લે સમયસર સ્વાધ્યાય ગુરુદેવનો સ્વાય શા માટે કાયમ ચાલતો? એનું કારણ શું છે? દ્રવ્ય દ્રષ્ટિ. હું દ્રવ્ય છું, પરમાત્મા છું, એ દ્રષ્ટિનું નામ દ્રવ્ય દ્રષ્ટિ છે. હું ભગવાન છું એનું નામ દ્રવ્ય દ્રષ્ટિ છે. ભગવાન થવું છે એનું નામ પર્યાય દ્રષ્ટિ છે. એને ગુરુદેવ પર્યાય દ્રષ્ટિ છોડાવી છે અને દ્રવ્ય દ્રષ્ટિ કરાવી છે. એ જ વાત સોગાનીજી વારંવાર મક્કમ કરાવે છે. એક વખત દ્રવ્યના પડખેથી વાત કર, તું ભાઈ પર્યાયની અંદરમાં આવ્યો નથી ને, તારે પર્યાય અંદર જવાની વાત ક્યાં છે? જે બહાર આવ્યો નથી, જેમનો તેમ છે, તું જેમનો તેમ છો તો ભગવાન છે, અપરિણામી છે. અપરિણામી તો પરિણમતો હશે ને, અપરિણામી અંદરમાં આવતો નથી. અરે જે પરિણામી જે છે, અનુભૂતિ જે થાય છે, જે પરિણામી જે છે એની અંદરમાં પણ અપરિણામી અને પરિણામ હોવા છતાં પણ એ પરિણામની અંદરમાં નથી આવતો. ભેદ દેખાતો નથી. જે અનુભવાય છે તે આત્મા છે, માટે એ પરિણામી છે. અને એ પરિણામીથી માંથી બહાર જે આવે છે
અનુભવમાંથી બહાર આવે છે કે હું અપરિણામી છું એવા લક્ષ્ય પરિણામી થઈ જાય છે, અપરિણામી છું એવા લક્ષ્ય પરિણામી થઈ જાય છે. પરિણામમાં ઉભો રહે છે તો ઉભું રહે એટલો માર્ગ ચોખ્ખો છે આજના દિવસે ન્યાયથી, તર્કથી, યુક્તિથી, સિદ્ધાંતોની પડખેથી પોતાના આત્માને ચોખ્ખો અનુભવની અંદરમાં સ્પષ્ટપણે લઈને વેદનની સ્વસંવેદનની અંદરમાં લઈને જ્ઞાનીઓ આત્માના પડખેથી, શુદ્ધાત્માના પડખે એક જ વાત કર્યા કરે છે કે હું પરિપૂર્ણ જ્ઞાન કરતો છું, હું પરિપૂર્ણ જ્ઞાન શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન સ્વયં જ્યોતિ સુખ, હું તો સુખનું ધામ છું, સુખનું ધામ છું, સુખનું નગર છું, હું સ્વયં પોતે સુખનું, મારે સુખી થવું છે એ વાત જ હું સુખી છું, સુખનું ધામ છું. પ્રભુ બીજું તને શું કહીએ, કેટલું કહીએ, કઈ રીતે કહીએ? અમે જ્યાંથી વાત કરીએ છીએ, જ્યાંથી સ્વભાવને જોઈએ છીએ, ત્યાંથી એક વખત આવતો ખરો ના, ત્યાંથી એક વખત ચર્ચા તો કરતો, એક વખત વિચારતો આ વિકલ્પ છૂટતો નથી. અરે પ્રભુ વિકલ્પ તારામાં થતો જ નથી, તું છોડવાની વાત શું કરે છે? ના, વિકલ્પ તારો સ્વભાવ જ નથી, વિકલ્પ તારી વ્યવસ્થા જ નથી, તો એ છૂટતો કેમ નથી એવું તું સાંભળ. આ વિકલ્પ છૂટતો નથી ને નિર્વિકલ્પ થતો નથી, જોવાનું છોડી દે પ્રભુ. વિકલ્પને જોયા કરે છે, સ્વભાવને જોતો જ નથી, અને તું સ્વભાવનો ઘાત કરે છે. તમારે સ્વભાવને જો, વિકલ્પ તારો સ્વભાવ નથી, વિકલ્પ તારી વસ્તુ નથી, વિકલ્પ તારી વ્યવસ્થા નથી. પરિણામની અંદરમાં વિકલ્પ હો કે નિર્વિકલ્પ, તું સદાય સ્વભાવથી નિર્વિકલ્પ છે, સદાય સ્વભાવથી નિર્વિકલ્પ છે. નિર્વિકલ્પ થવું ક્યાં છે? એનામાં વિકલ્પ ક્યાં થાય છે? નિર્વિકલ્પ થાય તો સ્વભાવથી નિર્વિકલ્પ. આખું સ્વભાવને જોવાનો વિધાન, સ્વભાવને પરખેથી એક વખત વસ્તુને જોવાનો વિધાન, તો એની અંદરમાં એની વ્યવસ્થા સમજ્યા છે કે પરિણામનું કાર્ય છે, પરિણામ કરશે, એની તમે દરકાર છોડી. પરિણામનું કાર્ય પરિણામ કરે, પરિણામનો સ્વભાવ પરિણમવાનો છે તો એ પરિણમતા રહેશે. પરિણમતા પોતાની યોગ્યતા, પોતાની સ્વતંત્રતાથી, પોતાના સમયની યોગ્યતાથી, પોતાના આયતપણાથી, પોતાના ક્રમબદ્ધપણાથી, પોતાના યોગ્યતાથી જે સમયે જે પરિણામ જેમ થવાના છે તે સમયે તે પરિણામ તેમ જ થાય છે. એવો જેને એક વખત વિશ્વાસ બેસે છે, પર્યાય ઉપરથી દ્રષ્ટિ હટી જાય કે પર્યાય છે ને, તો ક્રમબદ્ધ પર્યાયને હું શું કરું, કેમ કરું, કેમ વાળવું, અને જો કરી શકું છું, એવું વાળી શકું છું, તો એની ક્રમબદ્ધતા નથી રહેતી, એની યોગ્યતા નથી રહેતી, એની પણ ભંગુરતા નથી. એને હું ઈચ્છું તેમ વાળી શકું, ઈચ્છું તેમ ફેરવી શકું, ઈચ્છું તેમ સ્વભાવ તરફ લાવી શકું, પરથી એનું મુખ મોડી શકું. તો એ તો અનંતી કરતા બુદ્ધિથી પર્યાયની સ્વતંત્રતા કરે છે, એને પર્યાયની અંદરમાં કંઈ કરવાનો અભિપ્રાય ઉભો થાય. આવો પર્યાયનો સ્વભાવ જ નથી. એટલે કે છે પરિણામનું કાર્ય કરશે, તમે તેની દરકાર છોડો. તમે તો પોતાના નિત્ય ઘરમાં જ બેસી રહો, પોતાના ઘરમાં દ્રવ્ય સ્વભાવમાં બેસે તો બધું સહજ જ સહજ. પરિણામને ચશ્મા પર્યાયમાં હું પણ કર્યું છે, તેથી પરિણામ રૂપ જ પોતે ભાષે છે, પરિણામી ભાષતો નથી. ક્યાં થાય પરિણામની ચર્ચા કર્યા, પરિણામની સ્વાધીનતાને, પરિણામની સ્વતંત્રતાને એક વખત પણ સ્વીકાર નહીં કરે. મારે પરિણામની અંદર આત્માને જોવો છે, મારે પરિણામની અંદર આત્માનો અનુભવ કરવો છે, મારે પરિણામની અંદરમાં દ્રવ્યનું લક્ષ કરવું છે. આ વાત તો ક્યાં સુધી કરી? અને પરિણામની અંદરમાં કંઈ પણ કરવાનો અભિપ્રાય પરિણામનું પછી પરિણામનું હું કરું છું. પર્યાયની અંદરમાં અહમ છે, ને જેને પર્યાયની અંદરમાં અહમ છે, દ્રવ્યની અંદરમાં અહમ નથી. જેને પર્યાયની અંદરમાં અહમ છે એ દ્રવ્ય સ્વભાવમાં બેસી નથી શકતા. કારણ કે એક સમયની અંદરમાં બેસવું એક જગ્યાએ, ત્યાં દ્રવ્યમાં ત્યાં પર્યાય, તો પછી નિત્ય ઘરમાં જ બેસી રહે. વિશાળ ઘરની અંદરમાં ધ્રુવ પોતાના ઘરમાં બેસે તો બધું સહજ જ સહજ છે, સહજ જ સહજ અનુભવ, મોક્ષ માર્ગ સહજ, પરિપૂર્ણતા સહજ, બધું સહજ સહજ નો ધંધો છે. અહીંયા કરવાની કોઈ વાત જ નથી.
જે કરવાની વાત કરે છે એ ખરેખર જૈન દર્શનને સમજતું નથી, કાર્યની સ્વતંત્રતાને સમજતો નથી. એ પરિણામનું કાર્ય પરિણામની યોગ્યતા મુજબ જેમ થવાનું છે તેમ થવા યોગ્ય પણ પરિણામ કેન્દ્રમાં થયા જ કરે છે. તું માને તો થાય છે, તું ન માને તો થાય. તું માને તો કઈ નથી કરી શકતો, ન માને તો કઈ કરી નથી શકતો. પરિણામ પોતાની યોગ્યતા મુજબ જ પરિણમાય. એટલે પરિણમાવનારા વિશ્વની અંદરમાં કોઈ છે. પરિણામને જેમ પરિણમાવા ધારે તેમ પરિણામ આવી શકે એવી પરિણામની વ્યવસ્થા નથી. આવી પરિણામની સ્વતંત્રતા જાણી, આવી પરિણામનું સતપણું જાણી, આવી પરિણામની સ્વાધીનતા જાણી એક વખત હૃદય સ્વભાવમાં આવી જાય ને ભાઈ, નિત્ય ઘરમાં આવી જાય ને, અને નિત્ય ઘરમાં બેસી જાય. હું પરિપૂર્ણ નાયક છું. બસ આટલો આટલી ભાવના, આટલો વિશ્વાસ, આટલું શ્રદ્ધા, હું પરિપૂર્ણ છું, પરિપૂર્ણ છું. એ છોડીને બીજું કઈ પોસાય. આત્માથી છે, ગુરુદેવનું સંતાન છે, સોગાનીજીનું બાળક. એને એક પરમાત્મા સ્વભાવ છોડીને બીજું કઈ પોસાતું નથી. પોતાના ઘર છોડીને જેને બીજું કઈ પોસાતું નથી. નિત્ય ઘરમાંથી આજ દિવસ સુધી હું બહાર નથી આવ્યો ને, હું તો ધ્રુવ છું. એ નિત્ય ઘરની અંદરમાં બેસી ગયો. જ્યાં નિત્ય ઘરની અંદરમાં બેસી ગયો, સ્વભાવની અંદરમાં બેઠો, ત્યાં બધું સહજ. તમને દર્શન સહજ છે. તમને દર્શન સહજ માત્રની અંદરમાં ઉત્પન્ન થયો. સાહિત્ય કરતાપણાના બોધ સાથેની અનુભૂતિ પ્રગટ નહીં કરી શકે. મોક્ષનો જન્મ નહીં થાય એ રીતે. કારણ કે એવી વસ્તુની વ્યવસ્થા નથી, એવો સ્વભાવ નથી પડી કે તું એને ફેરવવા ધાર, એમાં અનુભવ કરવા ધાર અને અનુભવ. કારણ કે અનુભવનું વિજ્ઞાન છે કે હું અનુભવની મૂર્તિ છું. અનુભવની મૂર્તિ છું એવા પોતાના ઘરમાં એ બેસી અનુભવ થઈ ગયો. અનુભવ કરવો છે તો રાગ ઉત્પન્ન થતો ગયો, વિકલ્પ થતો. સિદ્ધાંત એ છે કે હું ઘરમાં બેઠો છું. સિદ્ધાંત એ છે કે હું અનુભવની મૂર્તિ છું. સિદ્ધાંત એ છે કે હું પરિપૂર્ણ છું. સિદ્ધાંત એ છે કે હું નાયક ધ્રુવ તત્વ છું. સિદ્ધાંત એ છે કે જે સકલ નિરાવરણ અખંડ એક પ્રત્યક્ષ પ્રતિભાસમાં અવિનશ્વર પરમ પરિણામિક ભાવ લક્ષણ નીચ પરમાત્મા દ્રવ્ય તે જ હું છું. અને જે વસ્તુ છે એ વ્યવસ્થા છે, એ ત્રિકાર છે, એ ધ્રુવ છે, નિત્ય છે, શુદ્ધ છે, પરમાત્મા છે, શુદ્ધાત્મા છે, ભગવાન છે, દ્રષ્ટિ હું છું. એની બધી આવે છે. રહેવા માંડે છે. સહજ માત્ર ની અંદરમાં ઉત્પન્ન થતી વ્યવસ્થા. આજ દિવસ સુધી કોઈ અનુભૂતિ માટેનો પ્રયત્ન કર્યો હોય ને અનુભૂતિ થયો એવું થયું જ નથી. અનુભવની મૂર્તિ છે એવું નક્કી કર્યું હોય, પોતાના ઘરની અંદરમાં બેઠો રહ્યો હોય અને એને અનુભવ કર્યું જ નથી. અનુભવ કરવાનો પ્રયત્ન કર્યો હોય અને અનુભવ થયો એવું નથી. અનુભવ હું છું એમાં બેઠો રહ્યો હોય ને અનુભવ ન થયો હોય એવું નથી. ભાઈ નક્કી કરી વાત કરી, તારું અહમપણું ક્યાં છે, તારું હુંપણું ક્યાં છે, તારી મીઠાશ ક્યાં છે, તારી જોર કોનું છે, ક્યાંથી તું વાત કરે છે તું જોઈ લે પ્રભુ. આવા ગુરુદેવ, આવું તત્વજ્ઞાન, આવી શુદ્ધાત્માની વાત, આવી ભગવાન આત્માની વાત, આટલી સ્પષ્ટ વાત તને મળી. ત્યાર પછી પણ ભગવાન આત્મા હું છું એનું તને જોર શા માટે નથી મળતું? તું શા માટે નિત્ય ઘરમાં નથી બેસતો? તું સહજ કેટલી ગેરંટી આપે છે પોતાના ઘરમાં બેસે તો બધું સહજ છે. પરિણામના ચશ્મા પહેર્યા, તેથી પરિણામ જ રૂપ હશે છે. પરિણામના ચશ્મા પહેર્યા છે એટલે મને વર્તમાનમાં રાગ છે, મને ઉદય ભાવ છે, મને આમ છે ને મને તેમ છે. અરે ભાઈ તને કાંઈ જ નથી, તું પરિપૂર્ણ જ નાશ શકતો છે. કાંઈ તારું હતું નહીં, કાંઈ તારું છે નહીં, કાંઈ તારું રહેશે નહીં. જેનું જે છે તેનું તે જ હોય. તું નથી તેમાં. તું પરમાત્મા છે, તું ધ્રુવ છું, તું નિત્ય છે, તું ભગવાન. એક વખત એ ભગવાન સ્વભાવને જો પ્રભુ પોતાના ઘરની અંદરમાં બેસીને નિત્ય ધ્રુવ તત્વને જો પ્રભુ છો, તું ભગવાન છો ને,
તું છો, ભગવાન છો, આ તો અનાદિ અનંત વસ્તુ વ્યવસ્થા છે. શા માટે તું સ્વભાવને સ્વભાવથી નથી જોતું? એક વખત સ્વભાવને સ્વભાવથી જો ને તો બધું સહજ જ સહજ છે. સહજ જ સહજ, અનુભૂતિ સહજ છે, મોક્ષ માર્ગ સહજ છે, આનંદ દેવા પડશે સહજતા ને સહજતા, મોક્ષ પ્રગટ થઈ જશે સહજતાની અંદર. બધું સહજ જ સહજ. હું અધિક છું એ જ સ્વયંનો મહાત્મા. હું કોઈ પણ ભાવમાં વિકલ્પમાં ખસતો જ નથી, તણાતો જ નથી. એવો ને એવો જ્યાંનો ત્યાં અચળ રહું છું. વિકલ્પની સાથે, પરિણામની સાથે ખસતો જ નથી. હું અધિક છું, બસ હું પરિપૂર્ણ છું. પોતાની અધિકતા થાય તને ઘટતી નથી. એક વખત હું સર્વોપરી તત્વ છું, હું ભગવાનનો ભગવાન છું, સિદ્ધ વર્તમાનની અંદરમાં પરિપૂર્ણ છું. એવું એક વખત જો પ્રભુ નાથથી જો એક વખત, એટલે સ્વયંનો મહાત્મા ભાવ નથી આવતો, સ્વયંનો મહિમા નથી આવતો. જે આત્માનો મહિમા ગુરુદેવ શ્રી દિવસ રાત ગાયા કરે, એટલે શા માટે એનો મહિમા નથી આવતો? અને એનો મહિમા નથી આવતો એટલે તું પર્યાયની અંદરમાં તણાય છે. પરંતુ એક વખત હું કોઈ પણ ભાવમાં, વિકલ્પની અંદરમાં તણાવ ખતું એવો છું જ નહીં. હું તો એવો જ્યાં ને ત્યાં, એવો ને એવો જ્યાં ન ત્યાં, અત્યંત અપ્રભાવિત, પર પદાર્થથી અપ્રભાવિત, કર્મથી અપ્રભાવિત, રાગથી અપ્રભાવિત, એક સમયની પર્યાયથી અપ્રભાવિત, પોતાના સ્વભાવથી પૂર્ણ પ્રભાવિત અને બાકી બધાથી અપ્રભાવિત, પરિપૂર્ણ નાયક થતો છું. એક વખત અંતરની અંદરમાં જો પ્રભુ જો, એક વખત ના જો, તું પર્યાયની અંદરમાં તણાતો નથી, પર્યાયની અંદરમાં ખસતો નથી, પર્યાયની અંદરમાં આવતો નથી. એવી તું વસ્તુ છે પ્રભુ, અનંત અનંત એકરૂપ રહેનારી વસ્તુ છે. અનાદિ અનંત તારામાં કઈ આવ્યું ગયું થયું જ નથી, આવાગમન થયું જ નથી તારા અંદર. એક વખત વસ્તુને વસ્તુથી જો, સ્વભાવને સ્વભાવથી જો, પરિપૂર્ણ સ્વભાવને પરિપૂર્ણ સ્વભાવથી જો, વિકલ્પની સાથે, પરિણામની સાથે ખસતો જ નથી. દર્પણનો દળ ક્ષણિક આકારથી ખસી જાય છે, એવું ને તેવું જ રહે છે. તેમ હું પણ તેવો ને તેવો જ સદા રહું છું, સદા તેવો ને તેવો રહું છું, જેવો ને તેવો. દર્પણની અંદરમાં કોઈ પણ પ્રતિબિંબ પડે છે, એનો જે આકાર જે છે નથી, દર્પણ પોતાની જગ્યાથી ખસી જાય ના, તું પણ કઈ ખસતો નથી, તું પણ ક્યાંય આવતો જતો નથી. તું પણ સદા એકનો એક રહે છે, એક રૂપ રહે છે. જ્યાં સુધી તને આ વસ્તુ હોય ખ્યાલમાં નથી આવતી, ત્યાં સુધી તને ભિખારી સામર્થ્યનો અંદાજ નથી તને. 200 નંબરના બોલમાં કીધી ત્યાં એક સમયનો ભાવ અને ક્યાં ત્રિકાળી સામર્થ્ય. ત્રિકાળી સામર્થ્યની પાસે એક સમયના ભાવની શું શક્તિ? હું ત્રિકાળ છું, રહેનારો છું, એક રૂપ રહેનારો છું. મારામાં સંસાર મોક્ષ છે જ નહીં, બંધ મોક્ષ મારામાં છે જ, નિગોધ મોક્ષ મારામાં છે જ નહીં, આશ્રવ સંવર છે જ નહીં. હું તો એકરૂપ રહેનારી વસ્તુ છું. એને એ સ્વભાવનો મહિમા આવે છે. ત્રિકાળી એટલે શું? ધ્રુવ એટલે શું? નાયક એટલે શું? ભગવાન આત્મા એટલે શું? પ્રભુ નાથ, ભગવંતનો ભગવાન, નાથનો નાથ. અરે કેવી મહિમાવંત, ગરિમાવંત વસ્તુ હું છું. એની અદભુતતા, એની અલૌકિકતા, એની અપૂર્વતા, એની પરિપૂર્ણતા. હું છું, હું છું, હું છું, હું છું. એની અધિકતા તને એક વખત ભાષે પ્રભુ. એ અનંત ગુણોનું ગોદામ, ગુરુદેવ શ્રી કે અનંત ગુણોનું ગોદામ છું, અનંત ગુણોનો સાગર છું પ્રભુ. કેટલી મહિમાવંત વસ્તુ પોતે છે. કદાચી પરિપૂર્ણ સ્વભાવને એને છેડો જ નથી. પોતાના સ્વભાવથી બહાર ગયો વર્તમાનમાં છે. તું સ્વયં પોતે છું. હું સ્વયં પોતે ભગવાન છું એવું લક્ષ કરે, એવું ચિંતન કરે, એવું મનન કરે. અરે ભાઈ, પેલા વિકલ્પની અંદરમાં જેવી વસ્તુ છે એવો વિકલ્પ કરતા, વિકલ્પમાં જેવી વસ્તુ છે એવો કરતા.
અને એની પર વજન આવતા, એની પર જોર આવતા, બધું સહજ સહજ, અનુભૂતિ સહજ જ છે. અનુભૂતિ પ્રગટ કરવાની વ્યવસ્થા નથી હોય, અનુભૂતિને પ્રગટ કરવાની વસ્તુ નથી. એ પ્રગટ થતી વ્યવસ્થા છે. જે પ્રગટ થતી વ્યવસ્થા છે એને કોણ પ્રગટ કરે? જે વસ્તુ પરિપૂર્ણ છે એ સ્વભાવથી પરિપૂર્ણ છે. હું સ્વભાવથી પરિપૂર્ણ છું એવું જ્યાં સમજાય છે ત્યાં પરિપૂર્ણતા પ્રગટ થઈ જાય છે. એક વખત પરિપૂર્ણ સ્વભાવને પરિપૂર્ણ ના, અમને આશ્ચર્ય થાય છે. જ્ઞાનીઓ એમ કે છે, અમને આશ્ચર્ય થાય છે કે આવો તારો ઉત્કૃષ્ટ સ્વભાવ, આવી તારી વર્તમાનની અંદરમાં તને પ્રગટ છે, મોટી જ છે, હાજરાજૂબ છે. તું સ્વયં છો, તારી પાસે છે એવું નથી. સ્વયં છો. જેને હું સ્વયં ભગવાન છું એવું સમજાય છે, જેને હું નિષ્ક્રિય સમજાય છે, એ ખરેખર પર્યાયના ચશ્મા છોડી દે છે. એ અનાધિકાર જીવાય ચશ્મા પહેરી રાખ્યા છે. એટલે પર્યાયની અંદરમાં હું પણ પહેરું છું. નિષ્ક્રિય તત્વની અંદરમાં હું પણ પહેરું જ નથી. એક વખત નિષ્ક્રિય ધ્રુવ તત્વના ચશ્મા પહેરી અને પછી જોતું હું નિષ્ક્રિય છું, બસ હું નિષ્ક્રિય છું, હું નિષ્ક્રિય છું, હું નિષ્ક્રિય છું, હું નિષ્ક્રિય છું, હું ધ્રુવ છું, ધ્રુવ છું, ધ્રુવ છું. એ ચશ્મા કાયમ પહેરી રાખ. અને ચશ્મા કાયમ પહેરી રાખે છે એને પોતાનો ભગવાન આત્મા છોડીને બીજું કઈ દેખાતું, જેને પોતાના ભગવાન આત્મા છોડીને બીજું કઈ દેખાતું નથી, ધ્રુવ પદાર્થ છોડીને બીજું કઈ દેખાતું, એને એ વિશ્વાસ આવી જાય છે કે મારો એવો ધ્રુવ તત્વ છે, મારો એવું ધ્રુવ પદાર્થ. એ એક ધ્રુવ પદાર્થને આખા વિશ્વના બધા પદાર્થો મળીને શકે એમ નથી, ચલાવી શકે એમ. અચલ વસ્તુ હું છું, અચમાન વસ્તુ હું છું, અડોલ વસ્તુ હું છું, અડગ વસ્તુ હું છું, એકરૂપ વસ્તુ હું છું, પરિપૂર્ણ વસ્તુ હું છું. પોતાના સ્વભાવની ગરિમા, પોતાના સ્વભાવની મહિમા, પોતાના સ્વભાવની અપૂર્વતા એક વખત પ્રવૃત્તિ જોતો છે. હું સાધક બાધક છું જ નહીં. સાધક બાધક એ પર્યાયની અવસ્થા છે. પર્યાયનું જ્ઞાન કરવા માટે સાધક બાધકની વાતો છે પ્રભુ. હું સાધક નથી, હું બાધક નથી, હું ભગવાન છું. હું ભગવાન છું એવું જો તમે એક વખત અંતરંગથી આવે અને સ્વભાવની ગરિમા તમે સમજાય પ્રભુ, તો તારું એ જ મહાકલ્યાણ છે. આજ દિવસ સુધી કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ આત્મા પોતાના સ્વભાવને છોડીને બહાર ગયો, જે બહાર ગયો હોય અંદર આવે ને, પ્રભુ એક વખત તમે તારા સ્વભાવની ગરિમા, એક વખત તમે તારા સ્વભાવની મહિમા આવે. હું નિષ્ક્રિય ધ્રુવ તત્વ છું ને, હું પરિપૂર્ણ જ્ઞાન તત્વ છું ને. જે નિષ્ક્રિય ધ્રુવ તત્વ છે, પરિપૂર્ણ જ્ઞાન તત્વ છે, બસ એ નિષ્ક્રિયતાના ચશ્મા કરી, ધ્રુવ તત્વના ચશ્મા કરી લે પ્રભુ. આજ દિવસ સુધી અનુભવ કરવો છે, સમ્યક દર્શન કરવું છે, મોક્ષ કરવું છે, આનંદ પ્રગટ કરવો છે, એ પર્યાયના ચશ્મા પહેરી રાખ્યા છે. ધ્રુવના ચશ્મા બાપુ પહેરી લે, એ ચશ્મા નહીં ઉતારતું ત્યારે. હું નિષ્ક્રિય ધ્રુવ તત્વ છું એ વાત અને અંતરંગની અંદરમાં એક વખત બેસી જાય, એની પરિસ્થિતિ તમને એક વખત સમજાઈ જાય, તો બસ એ જ મોક્ષ છે, એ જ મહાકલ્યાણ છે. આ કાળની અંદરમાં, આ યુગની અંદરમાં આ તત્વજ્ઞાન, આ ગુરુદેવ, આ જોગાણીજી મળવા અત્યંત દુર્લભ વસ્તુ છે. અત્યંત મહિમાવંત પદાર્થ જેને નજીક હોય, એને અલ્પકાળની અંદરમાં મળવાનો હોય, એને આ વાત કાઢે છે. હવે તારું મોક્ષ નિકટ છે, મને હાર તારી અત્યંત ભવ્ય છે. ત્યારે આ કાળની અંદરમાં ગુરુદેવ, આ કાળની અંદરમાં દ્રવ્ય શ્રી પ્રકાશની વાત, આ કાળની અંદરમાં સુધાત્માની વાત પ્રભુ તને કરી છે. તું એક આત્માને ખોરતો રહે, એક સ્વભાવને ખોરતો રહે, એ તારું મહાકલ્યાણ છે. પોતાના સ્વભાવની અંદરમાં એને કોઈ દિવસ અપૂર્ણતા થઈ જ નથી, અપૂર્ણતા થવાય જ નથી. કારણ કે પોતાનો સ્વભાવ છે એ તો સદૈવ પરિપૂર્ણ છે. એ સ્વભાવ જે છે એ સ્વભાવ તો બસ સ્વભાવ છે, એ હું છું. કારણ કે કરવું એ આત્માનો સ્વભાવ જ નથી. જ્ઞાનીના મૂળ મુખમાંથી ક્યાંય તમને કરવાની વાત સાંભળવા નહીં મળે. કરતા બુદ્ધિ છ પરિણામનો જ્ઞાતા છે એવું કહેશે, પરંતુ પરિણામનો કરતા પરિણામ છે
હું તો એનો કરતા પણ નથી અને હું નથી. હું તો નાયક માત્ર વસ્તુ છું. કારણ કે પર્યાયના સત્કારક પર્યાયથી છે. અને જો પર્યાયના સત્કારક પર્યાયથી છે એવું જે નથી માનતો એને સમ્યક દર્શન થતું જ નથી. કારણ કે આ અસાધારણ ભૂલ છે. જે પર્યાયના સત્કારક પર્યાયથી નથી માનતો એ અસાધારણ ભૂલ છે. એ નાની ભૂલ નથી. પર્યાયથી છે. પર્યાયના કરતા કરણ સંપ્રદાન અપાતાના અધિકરણ પર્યાયના પર્યાયથી છે. હવે એવું છે સ્વીકારતો નથી. હું આત્મા તરફ લઈ જાઉં, હું જાણનાર અને આત્મા મારું. એને પર્યાયના સત્કારકને જેમ છે તેમ માયના જ નથી. અને જેમ છે તેમ નથી. સમ્યક દર્શન નહીં થાય કરવું. સમજ બાપુ એક વખત પર્યાયનું કરતા પણ હું કાયમ રાખીને આ કરતા સ્વભાવની દ્રષ્ટિથી અને પર્યાયના કરતા કર્મ સંપ્રદાન અપાદાન પર્યાયમાં રાખીશ અને હું અકર્તા સ્વભાવી ભગવાન આત્મા છું એવું લક્ષ કરીશ અને અનુભવ નહીં થાય એવું નહીં બને. એક વખત પોતાના સ્વભાવથી જો પર્યાયના સ્વભાવને સમજીને, પર્યાયના સત્કારકને સમજીને, પર્યાયની સ્વાધીન વ્યવસ્થાને સમજીને, પર્યાયની વ્યવસ્થા પર્યાય ઉપર રહેવા દઈને, પર્યાયની વ્યવસ્થા પર્યાયના સ્વભાવમાં રહેવા દઈને હું ત્રિકાર જેવું સ્વભાવી ભગવાન આત્મા છું. એ જો બાપુ નહીં જો જ્યાં સુધી તને વસ્તુ જેમ છે તેમ સમજાતા નહીં, વસ્તુ નહીં સમજાતા એનું શ્રદ્ધાન સાચું નહીં થાય. શ્રદ્ધાન સાચું સમ્યક દર્શન નહીં. સમ્યક દર્શનની સહજનો ધંધો છે. એક વખત એ વાત સમજ કે બાપુ વ્યવહારનો તું બચાવ કરીને સુબુદ્ધિ અને કુબુદ્ધિના ભેદને ત્યાં સુધી તું જાણ પડે. જ્ઞાની ધર્માત્માઓ, મુનિરાજો, આચાર્ય ભગવંતો એમ કહે છે કે હું કઈ દ્રષ્ટિથી એને સુબુદ્ધિ અને દુર્બુદ્ધિ જાણું. એવી કોઈ નય જ નથી. અને આ વાત જેને બેઠી છે એ અલ્પકાળની અંદર નહીને તમે જોવા જશો તો આત્મા દ્રષ્ટિમાંથી છૂટી જશે. અને સુબુદ્ધિ અને કુબુદ્ધિ એ તો પરિણામનું વિશેષણ છે, આત્માનું વિશેષણ નથી. એક વખત આ વ્યવસ્થાને સમજીને હું નયાતીત વસ્તુ છું. નયોનો મારામાં અભાવ છે. હું ધ્રુવ અવસ્થામાં છું. હું ધ્રુવ છું, સ્વભાવથી ધ્રુવ છું. નયથી ધ્રુવ નથી. સ્વભાવથી ધ્રુવ છું, સ્વભાવથી પરિપૂર્ણ છું, સ્વભાવથી ભગવાન છું. એવું જોઈને, એવું સમજીને, એવું લક્ષમાં લઈને, એવું અહમ કરીને, એ ધ્રુવને કરીને, દ્રવ્યના ચશ્મા કરીને, એક વખત દ્રવ્યની અંદરમાં બેસીને હવે તું પોતાના સ્વભાવને જો. આ માર્ગ ખૂબ સરસ છે. એના માટે જ્ઞાનીઓ એમ કે છે જરા પણ દયા રાખ્યા વિના વ્યવહારનો પ્રલય કરી નાખે. જરા પણ દયા રાખ્યા વિના. કારણ કે જ્ઞાની ધર્માત્માઓ, આચાર્ય ભગવંતોનો એ શબ્દો છે. શું છે શબ્દો? એ જરા પણ દયા રાખ્યા વિના વ્યવહારનો પ્રલય કરી નાખે. જરા પણ દયા રાખ્યા વિના. વ્યવહારે તો આમ તો છે ને, પણ આમ આવું નથી, એવું નથી, સંસાર નથી, એવું નથી. અરે ભાઈ, નથી તારામાં, નથી તારામાં રાગ, નથી તારામાં બંધ અને મોહ. વ્યવહારનો બિલકુલ પ્રલય કરી નાખજે. એકદમ દયા રાખ્યા. કેમ કે વ્યવહારના આશ્રયથી જીવ પડે છે અને નિશ્ચયના આશ્રયથી જીવ ચડે છે. એટલે કે છે કે ભાઈ નિર્દયપણા વ્યવહારનો નિષેધ આવ્યો તો તને આત્મા પ્રાપ્ત થશે જ, એની ગેરંટી છે 100%. એક વખત એ વ્યવહારનો નિર્દયતાથી નિષેધ, નિર્દયતાથી કોઈ પણ દયા રાખાવી. કારણ કે ભાઈ એ વ્યવહારના નિષેધની અંદરમાં નિશ્ચય નહીં પ્રગટ થાય.
અને નિશ્ચયના આશરે જીવ ચડતો રહે છે, પોતાના સ્વભાવ તરફ ઉગ્ર થતો રહે છે, ઉર્ધ્વ થતો રહે છે. એ ઉર્ધ્વતાની અંદરમાં અનુભૂતિ થાય અને વ્યવહારના પક્ષની અંદરમાં જીવ સંસારની અંદરમાં રખડતો રહે છે. એટલે માટે એક વખત ભાઈ આ વ્યવસ્થાને સમજીને, કારણ કે તું વ્યવહારની ગમે તેટલી વાત કરે એ સંસારનું કારણ છે, એટલે એનો નિર્દયતાથી નિષેધ થાય, નિર્દયતાથી એનો પ્રલય કરી નાખે અને એની અંદરમાં આત્મા પ્રાપ્ત ન થાય તો શ્રીમદજી, ગુરુદેવ, આચાર્ય ભગવંતન પછી અમારી પાસે આવજે, અમે તને આત્મા આપશું. કારણ કે કરવું એ આત્માનો જ્ઞાનનો સ્વભાવ જ નથી, આત્માનો સ્વભાવ જ નથી. આ કરતા સ્વભાવ છે, ના કરતા સ્વભાવ છે તે હું છું, એવો તે નિર્ણય કર્યો, એવો તે નિશ્ચય કર્યો તો એ અનુભૂતિ છે નહીં. એટલે પર્યાયના સત્કારકને પર્યાયના સમજીને, પર્યાયના સત્કારકની વ્યવસ્થા પર્યાયની અંદરમાં માનીને હું અભૂલ સ્વરૂપી ત્રિકાળ ધ્રુવ પરમાત્મા છું, સ્વભાવથી પરિપૂર્ણ છું, સ્વભાવથી શુદ્ધ છું, ભગવાન છું, પ્રત્યે છું, અકર્તા છું, અભોગતા છું, અવેદક છું, પરિપૂર્ણ છું. પર્યાયનું કારણ હું નથી. પર્યાયના કારણ પ્રભુ ભગવાન આત્માને પર્યાયનું કારણ જોવું એ અજ્ઞાન છે. નાથ પર્યાય પોતાની યોગ્યતાથી, પોતાના સત્કારકથી, પોતાના સ્વભાવથી, પોતાની યોગ્યતાથી, પોતાના ક્રમબદ્ધતાથી, પોતાના સત્પણાથી, પોતાની સ્વાધીનતાથી, પોતાની સ્વતંત્રતાથી જે સમયે જે પરિણામ જેમ થવા છે એ પરિણામ તેમ થાય છે. એ વાતને સમજીને, એનું જ્ઞાન કરીને હું પરમાત્મા છું એવું શ્રદ્ધાન કરતા, હું પરિપૂર્ણ જ્ઞાયક તત્વ છું એવું શ્રદ્ધાન કરતા અનુભૂતિ થશે અને થશે. સૌ કોઈ સ્વભાવથી ભગવાન છે. જે સ્વભાવથી ભગવાન છે, સ્વભાવથી ભગવાન છે, એને ભગવાન થવું નથી. સ્વભાવથી ભગવાન છે એવું જે જોવે છે એ ભગવાન થયા વિના રહેતો નથી. આવું અદભુત જૈન દર્શન જે ગુરુદેવ પાસેથી, જ્ઞાની ધર્માત્મા પાસેથી, આચાર્ય ભગવંતો પાસેથી, કારણ કે એ વાત એને સમજવા જેવી છે કે ખરેખર પર્યાય દ્રવ્યમાંથી આવતી પણ નથી ને દ્રવ્યમાં જતી પણ નથી. વ્યવહાર નહીં, સંયોગનું જ્ઞાન કરાવે છે અને નિશ્ચયની સ્વભાવનું ભાન કરાવે છે. અત્યારે સ્વભાવનું ભાન કરવું છે કે સંયોગનું જ્ઞાન કરવું છે, નિર્ણય તારી. હું પરિપૂર્ણ જ્ઞાયક અપરિણામી અચલ ધ્રુવ તત્વ છું. બસ એટલી વસ્તુ છે. એ હું છું એવા વિશ્વાસની અંદરમાં, એવા શ્રદ્ધાની અંદરમાં, એવી દ્રષ્ટિની અંદરમાં દ્રવ્ય દ્રષ્ટિ કહેવામાં આવે છે, અનુભૂતિ કહેવામાં આવે છે, સમ્યક જ્ઞાન દર્શન કહેવામાં આવે છે. એટલે ભાઈ તું સ્વભાવથી વાત કર, સ્વભાવમાં બેસ, સ્વભાવમાં જામી જા, સ્વભાવની અંદરમાં પલાઠી વાત કે હું ધ્રુવ તત્વ છું. એ જ તારું કલ્યાણ છે. એ જ ગુરુદેવને મળ્યાની, જ્ઞાનીઓને મળ્યાની સફળતા છે. આ યુગની અંદરમાં આ પુરુષો આપણને મળ્યા છે તો મોક્ષ નિશ્ચિત છે માટે મળ્યા છે. એવો વિશ્વાસ રાખીને, વસ્તુ વ્યવસ્થાને સમજીને, પર્યાયને પર્યાયના સત્કારકથી સમજીને, પર્યાયને પર્યાયની સ્વતંત્રતાથી સમજીને, પર્યાયની યોગ્યતાથી સમજીને હું ધ્રુવ તત્વ છું એવો વિશ્વાસ રાખીને એની અંદરમાં બેસીને જે પોતાના સ્વભાવની અંદરમાં બેઠો રહે છે, બસ એને દર્શન, જ્ઞાન, ચારિત્રાણી, મોક્ષ માર્ગ સહજ માત્રની અંદરમાં પ્રગટ થતા એ પરિપૂર્ણતાને સહજ માત્રની અંદરમાં પામે. હાજી, બહુ સરસ, બહુ સુંદર. આપણને બધાને ઘણી પ્રેરણા મળે છે અને પુરુષાર્થ ઉપડે એ જ ભાવના રહે છે. પ્રકાશભાઈ, આમાં ટકી નથી શકાતું. પ્રકાશભાઈ, બરાબર છે, તમે કહ્યું બધું બહુ જ ભાવ આવે છે, પણ એમાં ટકાતું નથી. હું નાયક છું, એક થોડીક વાર થઈ જાય ને એમાં એક ટકાવાની ટ્રાય કરી અને પાછું બહાર નીકળી જવાય છે. ટકવું એ પણ પર્યાય છે, ન ટકવું એ પણ પર્યાય છે. હું તો સ્વભાવથી બહાર ગયો જ નથી, એ દ્રષ્ટિ મુખ્ય છે. બહુ સરસ. એ પર્યાયની તપાસ આપણે છોડી દઈએ કે પર્યાય ક્યાં ટકે છે, કેટલી ટકે છે, એ તપાસ છોડીને સ્વભાવની મહિમા વધે, સ્વભાવનો રસ આવે, સ્વભાવની ઉગ્રતા અને ઉર્ધ્વતા રહે એ મહત્વનું છે. અને એ જયારે એની ઉર્ધ્વતા અને ઉગ્રતા રહે છે ત્યારે એની અંદરમાં લીનતા સહજ થાય છે.
બરાબર. તો આપણે અહીંયા વિરામ લઈએ. ज्ञान में ही आत्मा की सिद्धि और प्रसिद्धि है, आत्मज्ञान में ही भिन्न रूप विश्व की भी सिद्धि है, आत्मज्ञान ही बस ज्ञान है, आत्मज्ञान ही बस ज्ञेय है, आत्मज्ञान में ज्ञाता ही आत्मा ज्ञान ज्ञेय अभेद है, दर्शाय सरस्वती देवी ने यह किया परम उपकार है, निज भाव में ही स्थिर रहूं मां वंदना अविकार है, निज भाव में ही स्थिर रहूं मां वंदना अविकार है, जिन वाणी के ज्ञान से सूझे लोकालो, सो वाणी मस्तक नमो सदा दे सोडो। बोलो बोलो जिनवाणी मात की जय हो। जय हो।